नमस्कार दोस्तों, आज ना ताजा समाचार में बात करिए तो कमोसमी वरसाद की आगाही गुजरात में फरी थी कमोसमी वरसाद की आगाही व्यक्त करवामां आवी छे। आज 1 डिसेम्बरे डांग, नवसारी, सूरत, तापी सहित गुजरात अनेक विस्तार में हलवो मध्यम वरसाद पड़ी सके छे। दाहोद, छोटाउदेपुर, नर्मदा और वलसाड़ में हलवो वरसाद वरसी सके छे। बीजी तरफ अमरेली और भावनगर में वरसाद की संभावना छे। दमण, दादरानगर हवेली में वरसाद पड़ सके छे। आ दरमियान तापमान पारो 4 થી 5 ડિગ્રી की आसपास गगड़ी सके छे और ठंडी पण वधी सके छे। अन्य महत्वना समाचार की बात करिए तो शाहरुख खान की दीकरी सुहानाए एक्टिंग पहला सिंगिंग में डेब्यू कर्यु छे। सुहानाए इंस्टाग्राम पर जब तुम ना थे गीतनो स्क्रीनशॉट शेयर कर्यो छे, जेना कारणे गीत साथे जोड़ायेली केटलीक माहिती सामे आवी छे। सुहानाए कैप्शन में लख्यू छे के मैं मारू पहलू गीत गायू छे, मारी साथे आटली धीरज राखवा बदल जोया अख्तर अने शंकर महादेवनो आभार, गीत जरूर थी सांभळो। सुहाना फिल्म द आर्चीज थी एक्टिंग में डेब्यू करवा माटे जई रही छे। अन्य महत्वना समाचारनी वात करिए तो सिल्क यारा टनल माथी बचावी लेवायेला 41 मजूरों ने मेडिकल चेकअप माटे एयरलिफ्ट करीने ऋषिकेश एम्स में लवाया छे। अहीं तमाम श्रमिकों की तपास थई रही छे। एम्स हॉस्पिटल तंत्र अनुसार श्रमिकों शारीरिक रीते स्वस्थ छे। डॉक्टरों की टीम पर प्राथमिक तपास माटे श्रमिकों ने हजू 24 कलाक हॉस्पिटल में राखी सके छे। दरमियान उत्तराखंड सरकार ना मंत्री डॉक्टर धनसिंह रावत एम्स में मजूरों की हालत पूछवा माटे पहुंची गया हता। अन्य महत्वना समाचार की बात करिए तो बागेश्वर धामना धीरेन्द्र कृष्ण शास्त्रीए कच्छ जिल्ला में आवेला सफेद रण की मुलाकात लीधी थी। मुलाकात दरमियान ऊंट पर सवारी पण करी हती। धीरेन्द्र कृष्ण शास्त्रीए BSF ना जवानों साथे मुलाकात करीने तेमनो जुस्सो वधार्यो हतो। हाल आ पोस्ट सोशल मीडिया में खूब ज वायरल थई रही छे। तो चालो मित्रों, फरीथी देश अने दुनियाना सुपरफास्ट समाचार लईने मळता रहीशो। त्यां सुधी अमने रजा आपशो। नमस्ते। नमस्कार दोस्तों, आज ना सौथी मोटा समाचार में बात करिए तो ट्रेन में मुसाफरी करी रहेला लोको बीमार पड़ा था। चेन्नई थी पुणे जई रहेली भारत गौरव ट्रेन में मुसाफरी करी रहेला 40 मुसाफरों फूड पॉइजनिंग ना कारणे बीमार पड़ा था। रेलवे मंत्रालय ना सूत्रों ना जणावे अनुसार एक खानगी कंपनी आ सेवानुं संचालन करी रही थी। सूत्रों जणाव्युं छे के मंत्रालय कंपनी सामे कार्यवाही करशे। बीमार पड़ेला लोकोने सारवार माटे मोकलवामां आव्या छे। अन्य महत्वना समाचार की बात करिए तो आज 1 ડિસેમ્બર थी सरकार सीम कार्ड की खरीदी पर नवो नियम लागू करने की तैयारी कर रही है। हवे सीम वेचनारा डीलरोए तेमनु पोलिस वेरिफिकेशन और बायोमेट्रिक वेरिफिकेशन करावु पड़शे। आ उपरांत सीम वेचवा माटे रजिस्ट्रेशन पण जरूरी रहेशे। व्यापारीओना पोलिस वेरिफिकेशन की संपूर्ण जवाबदारी टेलिकॉम ऑपरेटर की रहेशे। अन्य महत्वना समाचार की बात करिए तो रणबीर कपूर की आगामी फिल्म एनिमल वर्ल्ड डिसेम्बरे रिलीज थई रही है, त्यारे फिल्मना प्री क्रिटिकेट सेल ने दर्शकों सारो प्रतिसाद आप्यो छे। फिल्मना पहला दिवस माटे बम्पर एडवांस बुकिंग पण थई गयु छे, तेथी एनिमल रिलीज पहला ज जोरदार कमाणी करी रही छे। अत्यार सुधीमां तमाम भाषाओं में 5,40,078 टिकीटो वेचाई गई थी। एडवांस टिकीट बुकिंग थी फिल्मे 13 કરોડ અને 95 લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનથી પાકિસ્તાન ગયેલી અંજુ ભારત પરત ફરી છે। લગભગ 6 મહિના પહેલાં અંજુ ભારતથી પાકિસ્તાન ગઈ હતી, ત્યાં તેણે મિત્ર નસરુલ્લાહ સાથે લગ્ન કર્યા હતા। જો કે અંજુ પહેલેથી જ પરિણીત છે અને તેને 2 બાળકો છે। હજુ સુધી એ સ્પષ્ટ નથી કે અંજુ કાયમ માટે ભારત પાછી આવી છે કે પાકિસ્તાન પાછી જશે। સમાચાર છે કે અંજુ બાળકોને મળીને જતી રહેશે, બાળકોને સાથે જવા માગશે તો તેમને સાથે લઈ જશે। તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો। ત્યાં સુધી અમને રજા આપશો। નમસ્તે। નમસ્કાર દોસ્તો,
આજના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ વાત કરીશું વડોદરાની. વડોદરામાં ગઈકાલથી ટ્રાફિક પોલીસે સીસીટીવી વગરના 23 સ્થળો પર સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં 200થી વધુ પોલીસ જવાનો સામેલ કરવામાં આવ્યા છે. ડ્રાઈવ દરમિયાન ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકને દંડ કરવામાં આવશે. નિયમ તોડવા પર 1500થી 5000 સુધીનો દંડ થઈ શકે છે. જણાવી દઈએ કે વાહન ચાલકો પાસેથી આ મામલે કરાયેલા દંડમાંથી જે રૂપિયા મળે છે તેનાથી દર વર્ષે સરકારની તિજોરી ભરાઈ જાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએસ મિલિટરીનું પ્લેન ક્રેશ થયું છે. જાપાનના યાકુશીમા દ્વીપ પાસે અમેરિકી મિલિટરીનું વિમાન સમુદ્રમાં ક્રેશ થયું હતું. મળતી માહિતી મુજબ એન્જિનમાં આગ લાગવાને કારણે આ અકસ્માત સર્જાયો હતો. વિમાનમાં 8 લોકો સવાર હતા. માછીમારોએ દરિયા કિનારે એક વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું, જોકે તેમની સ્થિતિ વિશે માહિતી આપવામાં આવી નથી. યાકુશીમા ટાપુ પાસે CV-22 ઓસ્પ્રે એરક્રાફ્ટનો કાટ માર પણ મળી આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની આગાહીની. દેશના ઘણા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. આગામી કેટલાક દિવસો સુધી ઘણા રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. હવામાન વિભાગે કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ગુજરાત અને આંધ્રપ્રદેશમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતના દાહોદ, નર્મદા, ડાંગ, છોટાઉદેપુર, વલસાડમાં વરસાદ પડી શકે છે. 5 ડિસેમ્બર સુધી આંધ્રપ્રદેશના પણ કેટલાક ભાગોમાં તોફાની વરસાદ થવાની સંભાવના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરેક રેલવે સ્ટેશન પર પીળા બોર્ડ પર સ્ટેશનનું નામ લખવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે બોર્ડનો રંગ પીળો જ કેમ હોય છે? વાત એમ છે કે પીળા રંગનું લેટરલ પેરિફેરલ વિઝન લાલ રંગ કરતાં 1.24 ગણો વધારે હોય છે. આવી સ્થિતિમાં આ રંગ દૂરથી દેખાય છે. ઉપરાંત પીળા બોર્ડ પર સ્ટેશનનું નામ લખવા માટે કાળો રંગ એટલે વપરાય છે કારણ કે પીળા પર કાળો રંગ વધુ સ્પષ્ટ દેખાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર દોસ્તો, આજના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો પૂર્વ ભારતના મણિપુરના સૌથી જૂના ઉગ્રવાદી સંગઠન યુનાઇટેડ નેશનલ લિબરેશન ફ્રન્ટે સરકાર સામે શસ્ત્રો ત્યજીને શાંતિનો માર્ગ અપનાવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રીને વિડીયો એક્સ પર શેર કર્યો હતો. સંગઠનના નેતાઓ અને સરકારી વચ્ચે શાંતિ કરાર કરવામાં આવ્યા હતા. UNILF-ની સ્થાપના 1964માં થઈ હતી, જોકે થોડા સમય પહેલાં મણિપુરમાં ભારે હિંસાથી મણિપુરમાં ઘણું જ નુકસાન થયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઐશ્વર્યાની સંપત્તિ જાણીને તમે ચોંકી જશો. ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સુંદર અભિનેત્રીઓની વાત કરીએ તો ઐશ્વર્યા રાયનું નામ મોખરે લેવામાં આવે છે. હાલમાં ઘણી ફિલ્મો ન કરી હોવા છતાં ઐશ્વર્યા બોલિવૂડની સૌથી અમીર અભિનેત્રીઓમાંની એક છે. તેમની કુલ સંપત્તિ 776 કરોડ રૂપિયા છે. ઐશ્વર્યા છેલ્લા 2 દાયકાથી ફિલ્મોમાં કામ કરી રહી છે અને તે દરેક ફિલ્મ માટે 10-12 કરોડ રૂપિયા ચાર્જ કરે છે. બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ પણ ઐશ્વર્યાની આવકનો મુખ્ય સ્ત્રોત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા આજકાલ અલગ જ અંદાજમાં જોવા મળે છે. ઇટાલિયાએ તેમના એક્સ પર ટ્વીટ કરીને તેમનો આ અનોખો અંદાજ શેર કર્યો હતો, જેમાં ઇટાલિયા ભજન મંડળીમાં રામધૂન ગાતા જોવા મળી રહ્યા છે. વિડીયોમાં સિયારામ, જય જય સિયારામ ભજનના સૂર સાથે તાળીઓનો તાલ મિલાવતા નજરે ચડ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર દોસ્તો, અત્યારના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો યુવાનના મગજમાં કીડાઓ જ કીડાઓ. BHUના પ્રખ્યાત ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર વિજયનાથ મિશ્રાએ 25 વર્ષીય યુવકની MRI ફિલ્મ શેર કરી છે. યુવકના મગજમાં સેંકડો કીડાઓ એટલે કે ટેપ બોર્મમાં દેખાય છે. ડૉક્ટર મિશ્રાએ પોતાની પોસ્ટમાં લખ્યું છે કે આ શાકાહારી યુવાનોની ફેવરેટ વાનગી કાચા શાકભાજી છે, જેવા કે મૂળા અને કોબીજ જેવી વસ્તુઓને હળવા હાથે ધોઈને ખાવામાં આવતી હોય છે.
હવે આ કીડા આખી જિંદગી તેમના શરીરમાં જ રહેશે। આ કીડા માનવ મગજને નુકસાન પહોંચાડી શકે છે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની એથર ઇન્ડસ્ટ્રીમાં ભયાનક આગ લાગી હતી। આ ઘટનામાં 20થી વધુ શ્રમિકો ઘાયલ થયા હતા અને 7 લોકો લાપતા હોવાની માહિતી મળી હતી, જે બાદ તંત્રએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું। લાપતા થયેલા 7 લોકો પૈકી 6ના મૃતદેહ મળી આવતા લોકોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે। આગમાં દાઝી ગયેલા મજૂરોની હોસ્પિટલમાં અત્યારે સારવાર પણ ચાલી રહી છે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારના સીએમ નીતિશ કુમારની તબિયત લથડી છે। હાલ મુખ્યમંત્રી આવાસમાં તબીબોની દેખરેખ હેઠળ તેમની સારવાર ચાલી રહી છે। સીએમ નીતિશ કુમારે સિઝનલ ફ્લુ છે, તેમને તાવની સાથે શરદી ખાંસીની પણ ફરિયાદ છે। તેઓ ડોક્ટર્સની સલાહ પર દવાઓ લઈ રહ્યા છે। આ સ્થિતિમાં મુખ્યમંત્રી કોઈ પણ પ્રકારની બેઠકમાં ભાગ લઈ રહ્યા નથી। તેઓ રાજગીર મહોત્સવના ઉદઘાટન સમારોહમાં પણ હાજરી આપશે નહીં। તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું। ત્યાં સુધી અમને રજા આપશો। નમસ્તે। નમસ્કાર દોસ્તો, આજના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે। ગુજરાતના ખેડૂતો પર ફરી તોડાઈ રહ્યો છે માવઠાનો માર। આજે 1 ડિસેમ્બરે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા પણ થઈ શકે છે। આવું ને આવું વાતાવરણ 5 ડિસેમ્બર સુધી જોવા મળી શકે છે। એટલે કે મિત્રો, હવે હવામાનમાં પલટો આવશે અને બીજી તરફ ઠંડીનો માહોલ પણ જામનારો છે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો WHOએ એન્ટીબાયોટિકના વધુ પડતા ઉપયોગને લઈને એલર્ટ જારી કર્યું છે। WHOએ કહ્યું છે કે એન્ટીબાયોટિકના વધારે ઉપયોગને કારણે એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ વધે છે, જે કોરોના જેવી મહામારીથી પણ વધુ જોખમી છે। AMRના કારણે વિશ્વમાં દર વર્ષે 50 લાખ લોકો મૃત્યુ પામે છે। એન્ટીબાયોટિક્સના વારંવાર ઉપયોગને કારણે બેક્ટેરિયા તેમની સામે રોગપ્રતિકારક શક્તિ વિકસાવે છે અને દવાની અસર ઓછી થાય છે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હમાસ અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામના 6ઠ્ઠા દિવસે હમાસે વધુ 16 બંધકોને મુક્ત કર્યા છે, જેમાં 10 ઇઝરાયલ, 2 રશિયન અને 4 થાઇલેન્ડના નાગરિકો સામેલ છે। તમામ બંધકો ઇજિપ્ત પહોંચી ગયા છે, જેને ઇઝરાયલને સોંપવામાં આવશે। 150 લોકો હજુ પણ હમાસની કેદમાં છે। યુદ્ધ વિરામ બાદ હમાસે અત્યાર સુધીમાં કુલ 97 બંધકોને મુક્ત કર્યા છે। ઇઝરાયલ 16 બંધકોના બદલામાં 30 પેલેસ્ટાઇનીઓને મુક્ત કરશે। તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો। ત્યાં સુધી અમને રજા આપશો। નમસ્તે। નમસ્કાર દોસ્તો, આજના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મોરબી બ્રિજ દુર્ઘટનામાં આરોપી જયસુખ પટેલની જામીન અરજીને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હતી। હાઈકોર્ટે જયસુખ પટેલને ઝાટકો આપ્યો છે। કોર્ટે જણાવ્યું હતું કે હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ છે, તેની રાહ જુઓ। અત્યારે નિર્ણય સાંભળવામાં પણ સુપ્રીમ કોર્ટે ઇન્કાર કર્યો હતો। અરજીને લઈને 12 ડિસેમ્બરે સુનાવણી હાથ ધરવામાં આવશે। જોકે ઓક્ટોબર 2022માં કેબલ બ્રિજ દુર્ઘટનામાં 135થી વધુ નિર્દોષોના મોત થયા હતા। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવી ગયું છે મહિન્દ્રા કંપનીનું CNG ટ્રેક્ટર। ડીઝલ ટ્રેક્ટર બાદ મહિન્દ્રા કંપનીએ ખેડૂતોને આપી છે ભેટ, CNG ટ્રેક્ટરની ભેટ। મહિન્દ્રાએ CNG ટ્રેક્ટર લોન્ચ કરી દીધું છે, જે ડીઝલ ટ્રેક્ટરની સરખામણીમાં અંદાજિત પ્રતિ કલાક 100 રૂપિયાની બચત આપશે। CNG ટ્રેક્ટરમાં 212 પ્રેશર પર 45 લિટરની ક્ષમતાની 4 ટાંકીઓ છે, જેની 24 કિલો ગેસ ભરવાની ક્ષમતા છે। નાગપુર ખાતે પ્રથમ CNG સિંગલ ફ્યુઅલ ટ્રેક્ટરનું અનાવરણ કરવામાં આવ્યું હતું। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇતિહાસ બની જશે USA વિઝા સ્ટેમ્પ। બાઇડન સરકાર ટૂંક સમયમાં જ હવે અમેરિકાના વિઝાને લઈને મહત્વનો નિયમ લાવી રહ્યા છે। વિઝા હવે ટૂંક સમયમાં જ પેપરલેસ થઈ જશે। સૂત્રોના મુજબ હવે આગામી વર્ષથી અમેરિકા પાસપોર્ટ ઉપર કોઈ સ્ટેમ્પ કે મોહર નહીં લગાવાય, સ્ટેમ્પ ચોંટાડવાની પ્રથા ઇતિહાસ બની જશે।
अमेरिकन सरकारे पेपरलेस वीजा प्रोजेक्टना समापननी जाहेरात करी हती, जे हवे धीमे धीमे लागू करवामां आवशे। आ सेवामां 18 मास के तेथी वधुनो समय पण लागी शके छे। तो चालो मित्रों, फरीथी देश अने दुनियाना सुपरफास्ट समाचार लईने मळता रहीशो। त्यां सुधी अमने रजा आपशो। नमस्ते। नमस्कार दोस्तों, आजना सौथी मोटा समाचारनी वात करिए तो आगामी वर्षे योजानारा T20 विश्वकप पहला भारतीय टीम माटे बॉलिंग चिंतानो विषय बनी छे। वर्ल्ड कप पहला टीम इंडियाए 8 T20 मैच रमवानी छे। ऑस्ट्रेलिया सामेनी श्रेणी पत्यानो ज भाग कही शकाय छे। जो कि आ सीरीजमां फास्ट बॉलर्से टीम इंडियानी चिंता वधारी छे। चार फास्ट बॉलर अर्शदीप सिंह, प्रसिद्ध कृष्णा, आवेश खान अने मुकेश कुमारे घणा रन आप्या छे। आ स्थितिमां बुमराह अने समी उपरांत सिराजनी गैरहाजरी अनुभवाई रही छे। अन्य મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં સિરપ પીવાથી 6 લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા છે। સમગ્ર મામલે તંત્ર દોડતું થયું છે। આયુર્વેદિક સિરપ મેઘસવા પીવાથી લોકોના મૃત્યુ નિપજ્યા છે। ખેડા એસપીએ કહ્યું છે કે બે મૃત્યુ સુધી પોલીસ અજાણ હતી, પરંતુ મોતનો આંકડો વધતા સમગ્ર મામલો બહાર આવ્યો છે। કિશોર નામનો કરિયાણાવાળો સિરપ વેચતો હતો। તેણે કહ્યું કે વેચવા કોઈ મંજૂરીની જરૂરત હોતી નથી। સમગ્ર મામલે પોલીસે 3 જણની અટકાયત પણ આદરી છે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે 1 ડિસેમ્બરે 4th T20 રમાશે। મેચ માટે બંને ટીમ રાયપુર પણ પહોંચી ગઈ હતી। આ મેચ રાયપુર શહેરના શહીદ વીર નારાયણ સિંહ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાશે। ટીમ ઇન્ડિયા આ સિરીઝમાં 2-1 આગળ છે। આવી સ્થિતિમાં અહીં યોજાનારી મેચ ખૂબ જ રોમાંચક બની રહેશે। શ્રેયસ અય્યરને પણ સિરીઝની છેલ્લી 2 મેચ માટે ટીમમાં સામેલ કરવામાં આવશે। તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો। ત્યાં સુધી અમને રજા આપશો। નમસ્તે। નમસ્કાર દોસ્તો, આજના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ઝારખંડના રાજ્યપાલે વિધાનસભામાં પસાર કરાયેલ ઝારખંડ સ્પર્ધાત્મક પરીક્ષા અધિનિયમ 2023 બિલને મંજૂરી આપી છે। જો વિદ્યાર્થી પ્રથમ વખત પરીક્ષામાં ચોરી કરતા ઝડપાશે તો 5 લાખનો દંડ અને 1 વર્ષની સજા થશે। બીજી વખત પકડાય તો 3 વર્ષની સજા, 10 લાખનો દંડ થશે। પેપર લીક કેસમાં મુખ્ય ષડયંત્રકારને 10 વર્ષની સજા થશે, આજીવન કેદ થશે, ઉપરાંત 2-10 કરોડનો દંડ પણ થશે। પેપર લીક કરનાર વ્યક્તિ, એજન્સી અને પ્રિન્ટિંગ પ્રેસ કાયદાના દાયરામાં આવી જશે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓડિશાની દીકરીએ દેશનું ગૌરવ વધાર્યું છે। 2015 બેચના ભારતીય વાયુસેના અધિકારી મનીષા પાઘીએ પોતાના નામે સિદ્ધિ હાંસલ કરી છે। તેઓ દેશના પ્રથમ મહિલા સહાયક ડી કેમ્પ એટલે કે ADC તરીકે નિયુક્ત થયા છે। મિઝોરમના રાજ્યપાલ ડૉક્ટર હરી બાબુ કંભપતિએ અભિનંદન પાઠવ્યા હતા। પાઘીની આ સિદ્ધિથી ઓડિશા સહિત દેશના લોકો ગૌરવ અનુભવી રહ્યા છે। અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં બાળકોમાં શ્વાસ સંબંધિત ચેપ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેને પગલે ભારત સરકારે અગમચેતીના પગલાં લેવાનું શરૂ કરી દીધું છે। જો કે સૂત્ર પરથી જાણવા મળ્યું છે કે ઉત્તરાખંડના બાગેશ્વરમાં 2 બાળકોમાં ઇન્ફ્લુએન્ઝા જેવા લક્ષણો જોવા મળ્યા હતા। હાલમાં તેમના સેમ્પલ લઈને પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યા છે। તપાસનો રિપોર્ટ 4-5 દિવસમાં આવશે, પછી જ નિર્ણય લેવામાં આવશે। તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો। ત્યાં સુધી અમને રજા આપશો। નમસ્તે।